हेलो स्टूडेंट्स, तपोवन ग्रुप ऑफ स्कूल में आपनों हार्दिक स्वागत है। धोरण 11 मैथमेटिक्स चैप्टर नंबर 7 क्रमचय और संचय आ छेल्लो लेक्चर बराबर। व्यवहारिक दाखला आपणे जोता था एमां ने एमां ज कंटीन्यू आगळ जाइए। तो एना पछीनो दाखलो चॉकनो बॉक्स वगल। अंग्रेजी वर्णमाला में अंग्रेजी आम थोड़ा अक्षर पतला था से पेलो चौक होवा थी 5 स्वरो अने 21 व्यंजनों से 5 स्वरो अने 21 व्यंजनों छे। मूळाक्षरोमांथी बे भिन्न स्वरो अने बे भिन्न व्यंजनों आ मूळाक्षरोमांथी बे भिन्न स्वरो भिन्न एटले अलग अलग अने बे भिन्न व्यंजनों बे भिन्न स्वरो अने बे भिन्न व्यंजनों द्वारा केटला शब्दों बनावी शकाय द्वारा केटला शब्दों बनावी शकाय। चलो अंग्रेजी मूळाक्षरों में स्वर केटला छे स्वरो 5 व्यंजन केटला छे तो के 21। तमारे शू कीधु से केटला शब्दों बनावी शकाय अर्थ निकले तो पण चाले ने न निकले तो पण चाले एनो मतलब गोठवणी पण करवानी हा के ना तो अहीं लखी दऊं छूं बोलिया गोठवणी हा के ना। 5 माथी तमारे 2 स्वर पसंद करवाना 21 माथी 2 व्यंजन पसंद करवाना गोठवणी 4 शब्दों ने गोठवाना 4 खाना 4 फेक्टोरियल कोई रिपीट थवानो नथी भिन्न शब्द आवी गयो भिन्न शब्द आवी गयो हा के ना। तो इट मीन्स 5C2 नो गुणाकार 21C2 नो गुणाकार 4 फेक्टोरियल साथ 5C2 5 गुणिया 4 भाग्या 2 डायरेक्ट लखू छू 10 21 20 डिवाइड बाय 2 अने 4 फेक्टोरियल एटले 24 2 गुणिया 10 10 10 100 210 गुणिया 24 जवाब आवे छे 50 400 जवाब आवे छे 50 આવડશે પાકું। અક્ષર થોડા પતલા થાય છે પહેલાં ચોકને લીધે પણ દેખાય છે કમ્પ્લીટ ઓકે નો પ્રોબ્લેમ। ચલો એના પછીનો દાખલો। એક પરીક્ષામાં 12 પ્રશ્નો ધરાવતું પ્રશ્નપત્ર રકમ આમાં થોડીક લાંબી આવશે હો ભાઈ। એક પરીક્ષામાં 12 પ્રશ્નો ધરાવતું પ્રશ્નપત્ર 2 ભાગમાં વહેંચાયેલું છે 2 ભાગમાં છે એવું લખું છું વહેંચાયેલું ખોટું લાંબુ કરતો નથી। ભાગ 1માં 5 પ્રશ્નો અને ભાગ 2માં 7 પ્રશ્નો આવેલા છે। ભાગ 1માં 5 પ્રશ્નો અને ભાગ 2માં 7 પ્રશ્નો આવેલા છે। ભાગ 1માં 5 પ્રશ્નો અને ભાગ 2માં 7 પ્રશ્નો આવેલા છે। હવે એમ કે છે દરેક ભાગમાંથી ઓછામાં ઓછા 3 પ્રશ્નો પસંદ કરીને દરેક ભાગમાંથી ઓછામાં ઓછા બોલતો જાઓ છો એટલે તમારે લખાતું જશે ટેક્સ્ટબુકની જરૂર નહીં પડે ઓછામાં ઓછા 3 પ્રશ્નો પસંદ કરીને પ્રશ્નો પસંદ કરીને વિદ્યાર્થીને કુલ 8 પ્રશ્નનો જવાબ આપવાનો પ્રયત્ન કરવો જરૂરી છે। વિદ્યાર્થીને 8 પ્રશ્નનો જવાબ આપવો જરૂરી છે। તો વિદ્યાર્થી કુલ કેટલા પ્રકારે પ્રશ્નો પસંદ કરી શકે
विद्यार्थी कुल कितना प्रकारे प्रश्नों पसंद करी शके। दाखलो टिक करजो, फरी वार रकम वाँचजो। एक परीक्षा में 12 प्रश्न धरावतु प्रश्नपत्र बे भाग में छे। भाग एक में 5 प्रश्नों छे, भाग बे में 7 प्रश्नों छे। दरेक भाग मांथी ओछा में ओछा 3 प्रश्नों पसंद करवाना अने विद्यार्थी ने 8 प्रश्नों जवाब आपवो जरूरी छे। तो विद्यार्थी कुल केटला प्रकारे प्रश्नों पसंद करी शके, विद्यार्थी कुल केटला प्रकारे प्रश्नों पसंद करी शके। पाक्को तो जोईए, चालो 8 प्रश्न आपवाना छे। एक तो भाग एक अने भाग बे, बराबर। भाग एक में केटला प्रश्नों छे? भाग एक में 5, तो आमां 5 प्रश्नों छे। भाग बे में केटला छे? तो के 7। चलो, दरेक भाग मांथी ओछा में ओछा 3 प्रश्नों पसंद करवाना छे। जो विद्यार्थी 3 प्रश्नों भाग एक मांथी पसंद करे तो आमांथी केटला करवा पड़े? फरजियात 5, तो टोटल केटला थाय? 8। भाग एक मांथी जो 4 प्रश्न पसंद करे तो आमांथी केटला करवा पड़े? 4। अथवा भाग 5 मांथी 5 प्रश्नों पसंद करे तो आमांथी केटला करवा पड़े? 3। हवे 6 प्रश्नों तो पसंद थाय शक्यता ज नथी, एटले 3 शक्यता मळी। जो भाग एक मांथी 3 होय तो भाग 2 मांथी 5 फरजियात, अने अथवा बन्ने मांथी 4 अथवा 5 અને 3। હા કે ના? તો પસંદગીના પ્રકાર, પસંદગીના કુલ પ્રકાર ઇઝ ઇક્વલ ટુ, બોલો, 5માંથી 3 તો 7માંથી 5, અથવા 5માંથી 4 તો 7માંથી 4, અથવા 5માંથી 5 તો 7માંથી 3। હા કે ના? 5C3 એટલે જ 5C2, 5C2 એટલે 5×4/2, 7C5 એટલે જ 7C2, 7×6/2, 5C4 એટલે જ 5C1 ને કોઈ પણ C1 એટલે 5, 7C4 એટલે જ 7C3, 7×5/3×2×1, 5C5 એટલે જ 5C0 એટલે 1 ને 7C3 એટલે 7×5/3×2×1। હા કે ના? ચલો, 2×2=4 કેન્સલ, 5×7=35, 35×6 30×180 અને 5×36=210, 3×2=6 કેન્સલ, 5×5=25, 25×7=175, 3×2=6 કેન્સલ, 7×5=35, સાદરૂપ આપતા 17×3=220, 21×21=420, ટોટલ 420 પ્રકારે પસંદગી થાય, ટોટલ 420 પ્રકારે પસંદગી થાય। આવડશે પાક્કું? ચલો એના પછીનો દાખલો, 52 પત્તામાંથી 5 પત્તાની પસંદગીમાં નંબર 3 કે જે આવતો હોય તે, 52 પત્તામાંથી 5 પત્તાની પસંદગીમાં, 5 પત્તાની પસંદગીમાં બરાબર એક બાદશાહ આવે, બરાબર એક બાદશાહ, એકથી વધારે પણ નહીં, એકથી ઓછો પણ નહીં, બરાબર એક બાદશાહ આવે તો કેટલા પ્રકારે નક્કી થાય? તો કેટલા પ્રકારે પસંદગી થાય? કુલ પત્તા કેટલા? 52। બાદશાહ કેટલા હોય 52 પત્તામાં? તો કે 4। અન્ય પત્તા કેટલા બની જાય? તો કે 48। 4માંથી એક બાદશાહ તો આવવો જ પડે, તો બાકીના 48માંથી કેટલા લેવા પડે? 4, તો જ ટોટલ 5 થાય। હા કે ના? તો પસંદગીના પ્રકાર 4C1 અને 48C4, સાદરૂપ આપતા 4C1 48, 47, 46, 45 ના છેદમાં 24 ઇઝ ઇક્વલ ટુ, જવાબ ડાયરેક્ટ લખું છું, 77, 83, 20, 77, 83, 20। આવડશે પાક્કો? એના પછીનો દાખલો જરૂર નથી એટલું હું સાફ કરી નાખું છું।
पांच पुरुष अने चार स्त्री ने हार में एवी रीते गोठवाया छे। पांच पुरुष अने चार स्त्रीओ, चार स्त्रीओ ने हार में एवी रीते गोठवाया छे કે જેથી શું થાય છે, સ્ત્રીઓ યુગ્મ સ્થાન પર હોય આવી કેટલી ગોઠવણી કરી શકાય? સ્ત્રીઓ યુગ્મ સ્થાન પર હોય તેવી કેટલી ગોઠવણી કરી શકાય? ટીક કરજો, પાંચ પુરુષ છે અને ચાર સ્ત્રી છે, હારમાં એવી રીતે ગોઠવાયા છે કે જેથી સ્ત્રી કયા સ્થાને આવવી પડે? યુગ્મ સ્થાને। કયા સ્થાને આવવી પડે? યુગ્મ સ્થાને। તો ચાલો, સ્ત્રીને હું કહી દઉં છું રાઉન્ડ, પુરુષને કહી દઉં છું સ્ક્વેર, બરાબર? પહેલો કોણ હોય? પુરુષ, પછી સ્ત્રી, પાછો પુરુષ, પાછો સ્ત્રી, પાછો પુરુષ, પાછો સ્ત્રી, પાછો પુરુષ, પાછો સ્ત્રી, યુગ્મ સ્થાને થઈ ગઈ। બીજા સ્થાને, ચોથા સ્થાને, છઠ્ઠા સ્થાને અને આઠમા સ્થાને, ટોટલ પાછે છેલ્લે કોણ આવી જાય? પુરુષ। પાંચ પુરુષ છે ને, હા કે ના? આ યુગ્મ સ્થાન, સ્ત્રીનું સ્થાન કેવું થઈ ગયું? યુગ્મ। તો પુરુષની ગોઠવણી પાંચ જગ્યા છે ને, પાંચે પાંચ જગ્યાને કરવાની છે, તો પુરુષોની ગોઠવણી ઇઝ ઇક્વલ ટુ 5×. સ્ત્રીની ગોઠવણી કેટલી થાય? 4×, હા કે ના? ચાર જગ્યા છે ને, ચારે સ્ત્રીને બેસાડવાની છે, યુગ્મ સ્થાને જ બેસાડવાની, પહેલી સ્ત્રી મુકાય નહીં, કેમ કે યુગ્મ સ્થાન કીધું છે એટલે। તો કુલ પ્રકાર 5×4×, 120, અને 4×, એટલે 24, 4×, એટલે 24, જવાબ આવે છે 28×80, જવાબ આવે છે 28×80, ખબર છે? ગોટ ઇટ? એના પછીનો છેલ્લા બે દાખલા બાકી। 25 વિદ્યાર્થીના વર્ગમાં 10 વિદ્યાર્થીને પર્યટન પર લઈ જવા માટે પસંદ કરવાના છે, રકમ થોડીક લેંધી છે। 25 વિદ્યાર્થીના વર્ગમાંથી 10 વિદ્યાર્થીને પર્યટન એટલે પ્રવાસ પર લઈ જવાના છે, પર્યટન પર લઈ જવાના છે, પસંદ કરવાના છે કે લઈ જવાના છે। 3 વિદ્યાર્થી એવું નક્કી કરે છે, અકલખણા હોય ને અમુક, 3 વિદ્યાર્થી એવું નક્કી કરે છે કે કાં તો એ ત્રણેય પર્યટન પર જશે, કાં તો ત્રણે પર્યટન પર જશે, અથવા ત્રણેયમાંથી એક પણ નહીં જાય, જાય તો ત્રણે ત્રણ જાય, ન જાય તો એક પણ નહીં જાય। પર્યટન પર લઈ જવા માટે વિદ્યાર્થીની કેટલા પ્રકારે પસંદગી થાય? તો પર્યટન પર લઈ જવા માટે વિદ્યાર્થીઓને કેટલા પ્રકારે પસંદગી થાય? મસ્ત દાખલો છે, જો વિદ્યાર્થી છે કેટલા? 25, કેટલા છે? 25, 25માંથી 3 એવા છે, તો બાકીના કેટલા હોય? 22, બાકીના 22, હા કે ના? 3 એવા છે, એ જાય તો ત્રણે ત્રણ જાય, જાય તો ત્રણે ત્રણ જાય, નહીંતર એક પણ ના જાય। માની લો કે ત્રણેયમાંથી એક પણ નથી જતો, તો 22માંથી 10 પસંદ કરવા પડે, અને જો આ ત્રણે ત્રણ જાય તો બાકીના 7 22માંથી લેવા પડે, તો જ 10 થાય। ફરીવાર, 25 વિદ્યાર્થીમાંથી 3 અફલખણા એવા છે અને 22 અન્ય છે, 3માંથી જાય તો એ ત્રણે ત્રણ જાય, જો ત્રણે ત્રણ જાય તો બાકીના 7 શેમાંથી લેવાના? 22માંથી, જો ત્રણેયમાંથી એકય ના જાય
तो બાકીના 22 માંથી 10 એ 10 લેવાના થાય, હા કે ના? કા તો પહેલો અથવા બીજો, પહેલો કિસ્સો અથવા બીજો કિસ્સો, હા કે ના? આ ત્રણ વિદ્યાર્થી છે, આ 22 વિદ્યાર્થી અન્ય છે તે છે, હા કે ના? કા તો આ કિસ્સો અથવા નીચેનો, અથવા શું આવ્યો શબ્દ? અથવા તો કુલ પ્રકાર લખાય 3 માંથી 0 તો 22 માંથી 10, અથવા 3 માંથી 3 એ 3 તો 22 માંથી 7, 3 માંથી 0 તો 22 માંથી 10, અથવા 3c3 22c7. 3c0 એટલે આપણને ખબર છે 1 આવે, તો અહીં ડાયરેક્ટ લખું છું 20c10. 3c3 એટલે તો કે 1 જ, તો આ આવશે 20c7. આ જવાબ એ સાચો, અથવા આ રીતે લખી શકો ને 22c10 અને 22c7, બંને જવાબ ચાલે. મોટી ગણતરી હોય ત્યારે ડાયરેક્ટ સી સ્વરૂપ લખી નાખો તો ખોટું નથી, મોટી ગણતરી હોય ત્યારે સી સ્વરૂપ લખી નાખો તો પણ ખોટું નથી. અને લાસ્ટ એક્ઝામ્પલ સાથે આપણે ચેપ્ટરને પૂર્ણ જાહેર કરીએ છીએ, અને એક દાખલો મેં છોડ્યો છે કરવાનો નથી, કે તમામ એસ સાથે આવે, તમામ એસ સાથે આવે, તમામ એસ સાથે આવે તે રીતે એક શબ્દ આપેલો છે, A double S A double S A double S A double S, I nation, NATION, ASSINTION, એસાઇનેશન, એસેસિનેશન, કંઈ પણ વાંચી શકો. શબ્દોના મૂળાક્ષરની ગોઠવણી કેટલા પ્રકારે કરી શકાય? શબ્દોના મૂળાક્ષરોની ગોઠવણી કેટલા પ્રકારે કરી શકાય? એક અક્ષર આપ્યો છે મોટો શબ્દ, એસેસિનેશન, તમામ એસ સાથે રાખવા કહેલા છે, તો આમાં તો ઘણા બધા અક્ષર રિપીટ થાય છે, એનો મતલબ સમ સ્વરૂપ છે, હા કે ના? તો પહેલાં જે આવે છે એ આપણે લખી નાખીએ. ચાલો, એ કેટલી વખત આવે છે? એ તો કે 3 વખત, એસ તો કે 2 ને 2, 4 વખત, પછી એ એસ પૂરું, આઈ 2 વખત, ચાલો એન 2 વખત, પાછું એ આવી ગયો, એ 2 વખત નહીં 3 વખત, બરાબર છે, ટી 1 વખત, ઓ 1 વખત, ટોટલ કેટલા અક્ષર છે? 1 ને 1, 2 ને 2, 4 ને 2, 6 ને 4, 10 ને 3, 13, 3 6 7 8 9 10 11 12 ને 13 થઈ ગયા, હા કે ના? તો પહેલાં તો જેટલા રિપીટ થાય છે એ બધા આપણે લખી નાખ્યા, પાક્કું? હવે એણે કીધું છે તમામ એસ સાથે આવે, તમામ એસ સાથે આવે તેવી ગોઠવણીના પ્રકાર ઇઝ ઇક્વલ ટુ, હવે વિચારજો ટોટલ અક્ષર હતા 13, એમાંથી એસ કાઢી નાખો, એસ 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 કાઢી નાખો, હવે અક્ષર બની ગયા 9. આ 4 એ 4 એસ એક જ અક્ષર, એક જ મૂળાક્ષર છે એવું માની લો તો ટોટલ અક્ષર થઈ ગયા 10 ફેક્ટોરિયલ. કેટલા થઈ ગયા? 10 ફેક્ટોરિયલ. ના છેદમાં એસ સિવાયના કોઈ રિપીટ થાય છે? હા, કોણ કોણ? તો કે ભાઈ એ થાય છે, આઈ થાય છે અને ટી પણ થાય છે, હા કે ના? હજી ગુણાકારમાં આ 4 એસ છે એ અંદરોઅંદર જગ્યા બદલી શકે? હા, તો 4 ફેક્ટોરિયલ. ના છેદમાં એક જ અક્ષર રિપીટ થાય છે? હા, તો 4 ફેક્ટોરિયલ. આ મેં લખ્યું એ સમ સ્વરૂપ લખ્યું, નીચે જે લખ્યું એ શું લખ્યું? સમ સ્વરૂપ. આ પણ મેં લખ્યું એ સમ સ્વરૂપ લખ્યું. શું લખ્યું? સમ સ્વરૂપ. આ જે 4 ફેક્ટોરિયલ છે અંદરોઅંદર જગ્યા બદલી નાખે છે એ લખ્યું, આંતરિક ગોઠવણી. કદાચ બધા અક્ષર અલગ અલગ હોત ને તો પણ બદલાઈ શકે, ખ્યાલ આવે છે? એટલે એ શું લખ્યું? આંતરિક ગોઠવણી.
आ दस लिखा है मैं शेमाथी लिखा तो कि तेर माथी चार एस बाद करो आ वधे नौ वत्ता एक आ एक सेनो तो कि चार एस नो चार एस नो याद रहेशे तो दस फेक्टोरियल आवा दाखला आगळ त्रण चार गणी गेला छो तो आनु सादरूप आपीए फोर फोर तो कैंसल थी जाए अंदर वधशे दस नौ आठ सात छ पांच अने चार त्रण त्रण कैंसल वधशे बे गुणिया बे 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 कैंसल गुणिया कहीं नहीं तो अँ वन लखू छू फोर फेक्टोरियल ना छेद में फोर फेक्टोरियल ने केटला लखवा पड़े वन आ बधानु सादरूप आपता जवाब आवशे पंदर बार डबल जीरो पंदर बार डबल जीरो छता एक वक्त चेक कर लू छू दस नौ आठ सात छ पांच पंदर बार डबल जीरो गॉट इट तो आ थी गयू पंदर बार डबल जीरो के बधा ज एस साथ आम तमने एवं पण कही सके बधा स्वर साथ बधा स्वर साथ तो ये तमारे करवानो एक्स्ट्रा आमा नामज बधाज स्वरो साथे आवे तेवी गोठवणीना प्रकार मेळवो ओके आ साथे चेप्टर ने पूर्ण जाहेर करीए छीए ओके डेट आजे थई 11 10 20 20 गॉट इट चलो एक दाखलो मैं छोड़ो से मैं करावानो नथी तमारे पण ए करवानो नथी एमां एक शब्द थोड़ोक वल्गर होवाथी ओके एटलो बधो इम्पोर्टंट पण नथी एटला माटे थईने दाखलाने आपणे छोड़ेलो छे ओके थैंक यू